આપણે જે નેક્સ્ટ ટોપિક ડિસ્કસ કરવાનો છે એ ટોપિક છે ટાઇપ્સ ઓર સ્ટ્રક્ચર. બરાબર છે. તો સેલ્સ ઓર્ગેનાઇઝેશનના કેટલા કેટલા ટાઇપ્સ છે, એના શું સ્ટ્રક્ચર છે એ આપણે જોવાનું છે. ટાઇપ્સ ઓર ધ ડિપાર્ટમેન્ટ્સ. તો અલગ અલગ ડિપાર્ટમેન્ટ આપેલા છે. સેલ્સ ડિપાર્ટમેન્ટ, એડવર્ટાઇઝિંગ ડિપાર્ટમેન્ટ, ક્રેડિટ એન્ડ કલેક્શન, સેલ્સ પ્રમોશન, પર્સનલ, પબ્લિક રિલેશન, માર્કેટ રિસર્ચ, ટ્રેનિંગ ડિપાર્ટમેન્ટ, પેકિંગ એન્ડ ડિસ્પેચ, સર્વિસ, એક્સપોર્ટ ઇમ્પોર્ટ. તો આ બધા જ અલગ અલગ ડિપાર્ટમેન્ટ્સ છે કે જે સેલ્સ ઓર્ગેનાઇઝેશનની અંદર જનરલી ઇન્ક્લુડ થતા હોય છે. બરાબર છે. કે સેલ્સને અલગ અલગ ડિવિઝનની અંદર ડિવાઈડ કરવામાં આવે તો એ કયા કયા ડિવિઝન હોય, કેટલા કેટલા ટાઈપ્સ હોઈ શકે, તો આ બધા છે જે આપણે વન બાય વન લર્ન કરીએ. ફર્સ્ટ છે સેલ્સ ડિપાર્ટમેન્ટ. This department tries to increase the sales. It makes various efforts for increasing the sales volume up to the decided target. Sales department consists of sales manager, assistant sales manager, clerk, સિનિયર એન્ડ જુનિયર સેલ્સમેન, કમ્પ્યુટર ઓપરેટર એટસેટ્રા. તો આ બધા જે વ્યક્તિઓ છે કે જે સેલ્સ ડિપાર્ટમેન્ટની અંદર ઇન્ક્લુડ થશે ને એનું મેઇન જે વર્ક છે એ જે જનરલ સેલ્સનું હોય એ છે કે એનું સેલ્સ છે એ વધવું જોઈએ, એનો ટાર્ગેટ છે એ અચીવ થવો જોઈએ. બરાબર છે. એ સેલ્સ ડિપાર્ટમેન્ટ છે. નેક્સ્ટ એડવર્ટાઇઝમેન્ટ ડિપાર્ટમેન્ટ. તો એડવર્ટાઇઝમેન્ટ ડિપાર્ટમેન્ટ છે એનું શું મેઇન વર્ક, એનું ટાર્ગેટ શું હોવું જોઈએ કે મેક્સિમમ લોકો સુધી આપણી પ્રોડક્ટ છે પહોંચે, લોકો છે આપણી પ્રોડક્ટથી અવેર થાય. બરાબર. ધીસ ડિપાર્ટમેન્ટ મેક્સ ધ વેરિયસ એફર્ટ્સ બાય વિચ ધ પીપલ આર મેડ અવેર અબાઉટ ધ સ્પેશિયલ ફીચર ઓફ ધ પ્રોડક્ટ. ઇટ કન્સિસ્ટ ઓફ ધ એડવર્ટાઇઝમેન્ટ મેનેજર એન્ડ અધર સ્ટાફ મેમ્બર્સ. તો એની અંદર કયા કયા લોકો હોય તો કે એડવર્ટાઇઝિંગ મેનેજર હોય અને એના બીજા જે સ્ટાફ મેમ્બર કે જે આ બધું વર્ક્સ છે એ કરતા હોય, ગ્રાફિક ડિઝાઇનિંગ ને બધું. The selection of the appropriate media, deciding about the copy, etc. works are performed by the advertising department. તો આ બધા જ વર્ક છે એ ડિસાઇડ કરશે કે આપણે કયા મીડિયાની અંદર છે આપણે સેલ્સ પ્રમોશન કરશું, એની કોપી જે આપણે મીન્સ કે પેમ્ફલેટ છે એ કયા ન્યૂઝપેપરની અંદર આપશું અને કયા રિજિયનની અંદર આપશું. બરાબર છે. આ બધા જ ડિપાર્ટમેન્ટ છે. આ ડિપાર્ટમેન્ટ બધું આ બધા રિજિયન છે એ ડિસાઇડ કરશે. નેક્સ્ટ છે ક્રેડિટ એન્ડ કલેક્શન ડિપાર્ટમેન્ટ. તો ક્રેડિટ અને કલેક્શનનું વર્ક શું છે તો આપણે માનો કે ક્રેડિટ સેલ કરેલું છે તો ડેટર પાસેથી કેટલા ટાઈમની અંદર આપણે છે એની પાસેથી કલેક્શન કરી શકશું. બરાબર છે. એ છે એની અંદર આપણે ડિસાઇડ કરવાનું છે. ક્રેડિટ ઇઝ ધ લાઈફ બ્લડ ઓફ ધી બિઝનેસ. તો બિઝનેસ યુનિટની અંદર મેઇન જે બ્લડ છે એ કયું છે તો કે ક્રેડિટ સેલ્સ. તો મોસ્ટ પીપલ છે એ તમે લાર્જ ઓર્ડર આપતા હોય તો એ લોકો શું કરે, ક્રેડિટ સેલ્સ જનરલી મીન્સ ક્રેડિટ સેલ ન કરતા હોય તો કેશ સેલ ન કરી શકતા હોય તો અમુક જેવા છે જે લાર્જ ઓર્ડર આપી શકે એમ છે બટ એનું કેશ સેલ્સ ન થઈ શકે એમ ક્રેડિટ સેલ થાય છે. તો ક્રેડિટ છે જેના કારણે એ લોકો છે એ સારામાં સારો બિઝનેસ કરી શકતા હોય છે. તો ક્રેડિટ ઓપ્શન્સ છે એ મોસ્ટ બિઝનેસની અંદર અવેલેબલ હોય છે. ક્રેડિટ પોલિસી એન્ડ ક્રેડિટ પીરિયડ ઇઝ ડિસાઇડેડ બાય ધી ટોપ લેવલ એક્ઝિક્યુટિવ. તો ટોપ લેવલ એક્ઝિક્યુટિવ દ્વારા છે આ બધું ડિસાઇડ થતું હોય કે ક્રેડિટ પીરિયડ કેટલો આપવાનો છે, ક્રેડિટ પોલિસી કઈ રીતે મેન્ટેન કરવાની છે. Generally, credit is granted under several terms and conditions. Customer have to satisfy these terms and conditions. તો એની અલગ અલગ ટર્મ્સ કન્ડિશન આપેલી હોય કે 15 ડેઝની અંદર પેમેન્ટ કરી દેવાનું અથવા તો અત્યારે તમે હાફ પેમેન્ટ અત્યારે કરી દો, હાફ પેમેન્ટ જ્યારે તમે મીન્સ કે 15 ડેઝ ઓવર થાય પછી કરી દો. તો આ બધી અલગ અલગ કંપનીઝની અલગ અલગ કન્ડિશન છે કે જેના થ્રુ એ લોકો બિઝનેસ કરતા હોય છે. તો આ ક્રેડિટ અને કલેક્શન ડિપાર્ટમેન્ટ છે કે જેની અંદર ક્રેડિટ સેલનું બધું કલેક્શન છે એ કરવામાં આવશે. Sales promotion department. This department deals with various middlemen like wholesaler, distributor, dealers, retailers, etc. આ બધા છે એ આપણા સેલ્સ પ્રમોશન કરી શકતા હોય. આ બધા અલગ અલગ એવા મિડલમેન છે કે જેના થ્રુ આપણે કસ્ટમર સુધી આપણી પ્રોડક્ટ પહોંચાડીએ છીએ. This same department formulates the various policies for promoting the sales. The maximum efforts made by the department are to increase the number of middlemen and to increase sales made by this middlemen. તો આપણે અલગ અલગ ફ્રેન્ચાઇઝી આપેલી હોય છે કે જે માનો કે રાજકોટની ફ્રેન્ચાઇઝી છે તો માનો કે બાલાજી વેફર્સ છે તો એને રાજકોટની અંદર અલગ લોકોને ફ્રેન્ચાઇઝી આપેલી હોય કે જે બાલાજીનું પ્રમોશન કરતા હોય છે. રાધે જે ફ્રાઇમ્સ આવે છે, ગોપાલની ફ્રાઇમ્સ છે. તો અલગ અલગ લોકો અલગ અલગ બિઝનેસ છે એની અંદર અલગ અલગ મિડલ્સમેન છે, રિટેલર અને હોલસેલરને એ લોકો જે પ્રોડક્ટ આપે છે જેનાથી લોકો છે એનું સેલ્સ પ્રમોશન કરતા હોય છે. તો આ સેલ્સ પ્રમોશન માટે કયા લોકોને ચૂઝ કરવા એના માટે સેલ્સ પ્રમોશન ડિપાર્ટમેન્ટ બનાવવામાં આવે છે.
નેક્સ્ટ છે પર્સનલ ડિપાર્ટમેન્ટ. મેઇન પાવર ઇઝ ધ રિયલ એસેટ ઓફ ધી ઓર્ગેનાઇઝેશન. તો એ જે પર્સનલ ડિપાર્ટમેન્ટ છે એની અંદર શું નક્કી કરવામાં આવશે તો કે સેલ્સ ઓર્ગેનાઇઝેશનની અંદર જે લોકોને રિક્રુટ કરવામાં આવે છે તો એ રિક્રુટમેન્ટ પ્રોસેસ છે એ પર્સનલ ડિપાર્ટમેન્ટની અંદર કરવામાં આવશે કે જે મેઇન પાવર. તો આપણી અંદર આપણે જે કંપનીની અંદર જેટલા લોકો જેટલા વર્ક કરે છે એ બધા જ આપણી રિયલ એસેટ છે કે જેના કારણે આપણી કંપની ચાલે છે. સિલેક્શન કરવાનું, એનું રિક્રુટમેન્ટ, ટ્રેનિંગ, અસાઇનિંગ ધ જોબ્સ, અને કયું વર્ક કરવાનું છે એ અસાઇન કરવાનું. These types of works are performed by the personal department. The main aim of this department is to create a strong and efficient sales force. તો એ સેલ્સને વધારવા માટે અલગ અલગ સ્ટ્રોંગ ફોર્સ છે બનાવશે. નેક્સ્ટ છે પબ્લિક રિલેશન ડિપાર્ટમેન્ટ કે જે પબ્લિક સાથે કનેક્ટેડ હશે, પબ્લિક સાથે રિલેશન છે એ મેન્ટેન કરશે, કસ્ટમર છે એની સાથે કનેક્ટેડ થશે. આપણે ઘણી વાર જોતા હોય તો બિગ સેલ આવતું હોય તો બિગ સેલની અંદર જેટલા પણ ટેક્સ્ટ મેસેજ આવતા હોય છે, મેલ્સ આવતા હોય છે તો એ બધા કઈ રીતે આવે તો કે પબ્લિક સાથે કનેક્ટેડ કરવા માટે અલગ અલગ કંપની આ ડિપાર્ટમેન્ટ બનાવેલો હોય છે કે જેનાથી પબ્લિક આપણી પ્રોડક્ટથી અવેર થાય, પબ્લિક સાથેના રિલેશન છે એ મેન્ટેન કરે કે જે આખું બ્રિજ બની રહેશે પબ્લિક અને ફર્મ વચ્ચે, બરાબર. તો એ પબ્લિક રિલેશન ડિપાર્ટમેન્ટ છે. પબ્લિક રિલેશન ડિપાર્ટમેન્ટ ઇઝ ધ બ્રિજ બિટવીન ધ ફર્મ્સ એન્ડ ધ પબ્લિક. This department perform the work of image building of the firm in the minds of the people. On the other hand, it also represents the people before the firm in terms of their grievances, opinions and ideas etc. તો આ બધું છે એ લોકો છે રિપ્રેઝન્ટ કરે કે પીપલ્સને રિપ્રેઝન્ટ કરવાના છે કે ફર્મ પહેલાં છે એ લોકો શું કરે તો લોકોને કઈ રીતે અવેર કરી શકશે, બરાબર છે. માનો કે એના કોઈ પ્રોડક્ટ રિલેટેડ કોઈ પ્રોબ્લેમ છે અથવા તો પ્રોડક્ટ રિલેટેડ એના કોઈ આઈડિયાઝ છે કે આ ટાઈપનું તમે કરો તો વધારે સેલ્સ થાય, તો સજેશન બોક્સ આપેલું હોય તો એ બધું છે પબ્લિક રિલેશન ડિપાર્ટમેન્ટની અંદર થશે કે જે પબ્લિક સાથે આપણા રિલેશન મેન્ટેન કરશે, એના તરફના જે રિવ્યૂઝ છે નેગેટિવ હોય પોઝિટિવ એ આપણને ખબર પડે, એના માટે પબ્લિક રિલેશન ડિપાર્ટમેન્ટ જે એક્ઝિસ્ટન્સ થતો હોય છે. નેક્સ્ટ છે માર્કેટ રિસર્ચ ડિપાર્ટમેન્ટ, જેનાથી આપણને એ વસ્તુનો ખ્યાલ આવે કે અત્યારે માર્કેટની કન્ડિશન શું છે, અત્યારે પ્રાઇસ ઇન્ક્રીઝ કરવા, ડિક્રીઝ કરવા, ડિસ્કાઉન્ટ આપવું અથવા તો આપણા કોમ્પિટિટર શું અત્યારે એની સિચ્યુએશન શું છે, તો એ બધું એના માટે માર્કેટ રિસર્ચ કરવું પડે, તો એ અલગ ડિપાર્ટમેન્ટ બનાવેલો હોય છે. ધ વર્ક ઓફ ધી માર્કેટ રિસર્ચ department is to analyze the market conditions and situation on the basis of the data collected. The marketability of the product, its effectiveness, functions of channels of distribution etc. are analyzed by this said department. તો એના જે અલગ અલગ ડિપાર્ટમેન્ટ દ્વારા આપણે એ ડિસાઇડ કરીએ કે આપણી પ્રોડક્ટ છે એની અંદર હવે શું ન્યૂ ફીચરની જરૂર છે કે જેનાથી આપણી પ્રોડક્ટ કોમ્પિટિટર કરતાં વધારે સેલ થઈ શકે, તેના માટે માર્કેટ રિસર્ચની જરૂર પડશે, તો એ આ ડિપાર્ટમેન્ટ કરશે. Next है training department. The training is provided to newly recruited salesmen as well as the senior salesmen. કે senior salesmen ને ન્યૂ ટેકનિક શીખવાડવાની હોય છે અને જે ન્યૂલી રિક્રુટેડ છે એને કંપનીની પોલિસી, કંપનીની અંદર કઈ મેથડ યુઝ થાય છે એ બધું છે એના માટે ટ્રેનિંગ આપવાની હોય છે. તો એ જે ટ્રેનિંગ આપણે આપીએ છીએ એનો મેઇન એમ શું છે તો મેઇન એમ ઓફ ધી પ્રોવાઇડિંગ ટ્રેનિંગ ઇઝ ટુ મેન્ટેન ધ ઇફેક્ટિવિટી ઓફ ધી ટીમ સ્પિરિટ ઇન સેલ્સ પ્રમોશન પ્રોસેસ. તો એનાથી ટીમ સ્પિરિટ છે મેન્ટેન થશે કે જે વસ્તુ સિનિયરને આવડે છે એ જ વસ્તુ જો એના જુનિયરને પણ આવડતી હોય તો બે વચ્ચે એક મીન્સ કે સિમિલારિટી મેન્ટેન થશે, આપણે ટીમ સ્પિરિટ થશે કે આપણે પણ એ ટાઈપનું વર્ક કરી શકીએ છીએ. કોઓર્ડિનેશન પ્રોસેસ છે એ પણ મેન્ટેન થશે. નેક્સ્ટ છે પેકિંગ એન્ડ ડિસ્પેચ ડિપાર્ટમેન્ટ. હવે આપણે પ્રોડક્શન કરી લીધું, હવે નેક્સ્ટ જે આવે આપણે પેકિંગ અને ડિસ્પેચ કરવું પડે સેલ્સના ડિપાર્ટમેન્ટ સુધી, અથવા તો જે હોલસેલર રિટેલર આપણે એમને પ્રોડક્ટ છે એ આપણે આપવાની છે, તો એ જે ડિપાર્ટમેન્ટ છે એ પ્રોપરલી પેકિંગ થયેલું છે કે નહીં, એમાં કાંઈ જે આપણે પ્લેસ ઉપર પહોંચાડવાનું છે એ ત્યાં સુધી પહોંચી જશે કે નહીં, એની અંદર કાંઈ ડેમેજ નહીં આવે, એ બધું જોવાનું કામ પેકેજિંગ અને ડિસ્પેચ ડિપાર્ટમેન્ટનું છે. The department takes proper care that the product is packed properly. It dispatches the product as per the prescribed schedule. It takes proper precautions that the product is dispatched not too early or too late. આપણે જે પ્રિકોશન્સ એ લેવાના છે કે આપણે પ્રોડક્ટ એમને જે ટાઈમ કીધો છે એની પહેલાં ન પહોંચી જાવે અથવા તો એના પછી ન પહોંચવું જોઈએ, ઇન ટાઈમ છે એનું આપણે પેકેજિંગ અને ડિસ્પેચ કરવાની છે. નેક્સ્ટ છે સર્વિસ ડિપાર્ટમેન્ટ. તો મેઇન જે જોબ છે અથવા તો મેઇન આપણે પાર્ટ કહી શકીએ તો એ સર્વિસ ડિપાર્ટમેન્ટ છે કે આફ્ટર સેલ્સ સર્વિસ આપવાની છે, ડ્યુરિંગ ધ સેલ્સ જે
સર્વિસ આપવાની છે, એ મેઇન ફેક્ટર છે કે જેનાથી આપણે કંપની છે એની રેપ્યુટેશન મેન્ટેન કરી શકીએ. ધ મેઇન જોબ ઓફ સર્વિસ ડિપાર્ટમેન્ટ ઇઝ ટુ પ્રોવાઇડ ધ સેટિસ્ફેક્ટરી આફ્ટર સેલ્સ સર્વિસીસ. Consumer satisfaction is derived not only by product usage but also by proper after sales services. અમારું કે આફ્ટર સેલ્સ એમને એ પ્રોડક્ટ યુઝ કરતા નથી આવડતું, તો એના માટે તમે જે કોન્ટેક્ટ નંબર આપેલો હોય એનાથી એ લોકો તમને ફોન કરે તો તમે એને જો સેટિસ્ફેક્શનવાળો આન્સર આપશો તો એ વ્યક્તિ છે એ પ્રોડક્ટથી પણ સેટિસ્ફાઈડ થશે, કંપનીથી પણ સેટિસ્ફાઈડ થશે અને બીજા વ્યક્તિને પણ એ વસ્તુ છે એનો રેફરન્સ આપશે કે તમે આ વસ્તુ પરચેસ કરો, એમાં કાંઈ પ્રોબ્લેમ હશે તો એ પણ સોલ્વ થઈ જશે. બરાબર છે, તો એ પણ એક ટાઈપનું છે આપણા માટે કહી શકીએ સેલ્સ પ્રમોશન છે. તો સર્વિસ ડિપાર્ટમેન્ટ છે એ પણ એક પ્રોપરલી વર્ક કરશે તો પણ આપણું સેલ્સ ઇન્ક્રીઝ થઈ શકે. એક્સપોર્ટ એન્ડ ઇમ્પોર્ટ ડિપાર્ટમેન્ટ. Export import department is found in those firms where the either export or import activity are carried out. તો એક્સપોર્ટ ઇમ્પોર્ટ જે લોકો કરતા હોય છે કે અમુક વ્યક્તિઓ જે માનો કે મેંગોનો બિઝનેસ છે તો એ લોકો શું કરે કે આ ફોરેનની અંદર આ વસ્તુ છે એ એક્સપોર્ટ કરતા હોય છે. તો એક્સપોર્ટ ઇમ્પોર્ટ સાથે જોડાયેલા છે તો આ ડિપાર્ટમેન્ટ છે એ જોવા મળશે, અદરવાઇઝ એક્સપોર્ટ ઇમ્પોર્ટ નથી કરતા તો આ ડિપાર્ટમેન્ટ નહીં. બરાબર છે. The main work of export import department is to accomplish the export import orders કે આપણે ફોરેનથી જે ઓર્ડર્સ આવે છે એના પ્રમાણે આપણે ક્વોલિટેટિવ પ્રોડક્ટ બનાવવાની, ત્યાં સુધી પ્રોપરલી પહોંચી જાય એના માટે આપણે એને ડિસ્પેચ કરવાની, બધું જ છે એ આ ડિપાર્ટમેન્ટ છે એ મેન્ટેન કરશે. The functions of this department is very complex and time consuming. તો ટાઈમ કન્ઝ્યુમિંગ પ્રોસેસ છે કારણ કે આપણે એક જે આપણો કન્ટ્રી છે એનાથી અનધર કન્ટ્રીની અંદર આપણે પહોંચાડવાનું છે. એવું નથી કે એક સ્ટેટથી બીજા સ્ટેટની અંદર, ને કન્ટ્રી ટુ કન્ટ્રી આપણે પ્રોડક્ટ સેલ કરવાની છે. બરાબર છે, તો એ માર્કેટ પ્રમાણે પણ આપણે બધું રિસર્ચ કરવું પડશે. નેક્સ્ટ જે આપણો ટોપિક છે ફંક્શન્સ. તો સેલ્સ ઓર્ગેનાઇઝેશનના ફંક્શન્સ કયા કયા છે? તો એના ફંક્શન્સ આપેલા છે સેલ્સ પ્લાનિંગ, સેલ્સ ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર, કોઓર્ડિનેશન, મેનેજિંગ ધ સેલ્સ પર્સનલ ઓર સ્ટાફિંગ, managing the controlling the personal selling, directing the sales force, compensating the sales force, evaluating, analyzing and controlling the performance of sales. તો સેલ્સ પ્લાનિંગ કરવું પડે છે. આપણે મિનીની અંદર જોયું હતું કે કેટલું સેલ્સ કરવાનું છે, અત્યારે માર્કેટની ડિમાન્ડ શું છે એ પ્રમાણે સેલ્સ કરવાનું છે, તો અને અલગ અલગ પોલિસીસ બનાવવાની છે, તો એ પોલિસીસ છે એ બધી જ પ્લાનિંગની અંદર ઇન્ક્લુડ થશે. ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચર કે સ્મૂથલી આપણો બિઝનેસ ચાલી શકે, સ્મૂથલી સેલિંગ થઈ શકે એના માટે એ જે પ્રોસેસ છે એને સ્મૂથ બનાવવાનું કામ ઓર્ગેનાઇઝેશન સ્ટ્રક્ચરનું છે. કોઓર્ડિનેશન, અલગ અલગ ડિપાર્ટમેન્ટ સાથે કોઓર્ડિનેટ કરવું પડશે, જેમ કે એડવર્ટાઇઝિંગ ડિપાર્ટમેન્ટ છે, પ્રોડક્શન ડિપાર્ટમેન્ટ, પરચેસ ડિપાર્ટમેન્ટ, રો મટીરિયલ ડિપાર્ટમેન્ટ, તો બધા ડિપાર્ટમેન્ટ સાથે કોઓર્ડિનેટ કરવું પડશે. મેનેજિંગ ધ સેલ્સ પર્સનલ ઓર સ્ટાફિંગ, તો આપણા જેટલા અસેટ્સ આપણે રિયલ અસેટ કહી શકીએ, આપણો મેન પાવર એને પણ મેનેજ કરવાના છે, એને મોટિવેટ કરવાના છે, ટાઈમ ટુ ટાઈમ સેલેરી મળી જાય અને ફેસ્ટિવલની અંદર બોનસ મળી જાય. મેનેજિંગ એન્ડ કંટ્રોલિંગ ધ પર્સનલ સેલિંગ, ડાયરેક્ટિંગ ધ સેલ્સ ફોર્મ, આપણે આપણું પર્સનલ સેલિંગ છે એને પણ મેનેજ કરવાનું છે અને કંટ્રોલ કરવાનું છે કે પાસ્ટ જે પ્રીવિયસ યર છે એની અંદર કેટલું સેલ્સ હતું, હવે આપણે એટલું સેલ્સ છે કરવાનું છે, એના કરતાં વધારવાનું છે, આપણા ટાર્ગેટ્સ પૂરા કરવાના છે. સેલ્સ ફોર્સ છે તો આપણા જેટલા એમ્પ્લોય વર્ક કરે છે તો એમને માનો કંઈ વસ્તુ નથી સમજાતી તો એને ગાઈડ કરવાના. કમ્પેન્સેટિંગ ધ સેલ્સ ફોર્સ, તો કમ્પેન્સેટિંગ મીન્સ કે એને સેલેરી છે, એને જે વર્ક કરેલું છે એ પ્રમાણેનું વળતર મળી જાય, એ બધું છે એ કમ્પેન્સેટિંગની અંદર આવશે. ઇવેલ્યુએટિંગ, એનાલિસિંગ એન્ડ કંટ્રોલિંગ ધ પરફોર્મન્સ ઓફ ધી સેલ્સ, તો આપણે જે સેલ્સ કરીએ છીએ એનું પરફોર્મન્સ છે એ આપણે જોઈએ કે પ્રીવિયસ યરની અંદર કેટલું હતું, અત્યારે કેટલું છે, આપણે કેટલું વધારવાની જરૂર છે. બરાબર છે, એનું એનાલિસિસ કરીએ અને પછી આપણે આપણા સેલ્સ ઉપર કંટ્રોલ કરીએ, તો એ બધું જ છે જેનાથી આપણું પરફોર્મન્સ છે એ લોસની અંદર જતું હોય તો પ્રોફિટની અંદર કન્વર્ટ થઈ જાય. તો આ સેલ્સ ઓર્ગેનાઇઝેશનના અલગ અલગ ફંક્શન્સ આપેલા છે. બરાબર છે, તો આ આપણે ફંક્શન્સ છે લર્ન કરી લીધા. આપણા બધા અલગ અલગ ટોપિક્સ હતા કે જે સેલ્સ ઓર્ગેનાઇઝેશન માટેના હતા. હવે આપણું આ ચેપ્ટર છે અહીંયા પૂરું થાય છે. થેન્ક યુ.